प्रकरण चार पर्यावरण आसपास प्रकरण छ जो अहीं रिया नामनी छोकरी छे तेनी मुसाफरी दर्शावेली छे। बराबर, मुसाफरी करवा माटे आपणे ट्रेन, वाहन, बस के पछी आपणा पर्सनल वाहनोनो उपयोग करीए छीए। जो अहीं रिया जे छे ते खूब ज उत्साहित छे। रिया अने तेनी सखी जिया खूब ज खुश हता। तेओ ट्रेननी मुसाफरीथी वापी जवाना हता। वेकेशन होवाथी रिया तेना मामाना घरे जती हती अने जिया कुटुंब साथे दमण फरवा जवानी हती। रिया अने तेनी मित्र जिया खूब ज खुश हता। तेओ ट्रेननी मुसाफरी मां वापी जवाना हता। रिया तेना मामाना घरे जवानी हती अने जिया तेना परिवारनी साथे दमण फरवा जवानी हती। बन्ने कुटुंबे साथे जवानुं नक्की कर्युं हतुं। तो रियाना पप्पा बन्ने कुटुंबनी टिकीट 15 दिवस पहला ज बुकिंग करावी आवे छे रेलवे नी अंदर। बराबर, ट्रेन में जवाना छे एटले ए लोको बुकिंग करावी आवे छे 15 दिवस पहला। तेमनी मुसाफरी ने मात्र 2 दिवस बाकी हता अने जिया खूब ज बीमार पड़ी जाए छे अने डॉक्टर तेने आराम करवानुं कहे छे। जियाना कुटुंबे तो पोतानी टिकीट कैंसल करावी देवी पड़े छे। बन्ने फ्रेंड बन्ने मित्रों खूब ज दुखी थई गई छे केम के तेमणे मुसाफरी वखते शुं करवानुं हतुं तेनुं प्लानिंग बनावी राख्युं हतुं, पण जियानुं जवानुं कैंसल थई गयुं एटले ते रिया निराश थई गई हती। जियाए कह्युं के मने एक आइडिया आव्यो छे, तू निराश न था, उदास न था, तारी मुसाफरी विषे एक डायरीमां तू बधुं लखजे अने मोबाइलमां फोटा अने वीडियो पण लेजे। तू ज्यारे पाछी आवशे त्यारे हूँ तारी डायरी वाँचीश तथा फोटा अने वीडियो पण जोईश। रिया तेना घरे गई, एक नोटबुक अने पेन पण तेणे थेलामां मूकी दीधी। हवे रिया एकली ज जवानी छे एना मम्मी पप्पा साथे, एना परिवार साथे, एटले तेणे जियाने पोतानी मुसाफरी विषे जणावा माटे एक डायरी लीधी अने पेन लीधी। तेना मुसाफरी विषे लखवा माटे एने थેલામાં મૂકી દીધી। ચલો હવે વિદ્યાર્થી મિત્રો કહે છે કે વિચારો અને લખો, તમે કયા કયા વાહનોમાં મુસાફરી કરી છે? ઘણા બધા વાહનો તો હોય છે, તમે અલગ અલગ વાહનોમાં બેઠા જશો, રિક્ષા, બસ, ટ્રેન, સાયકલ। બરાબર, પછી બીમાર અવસ્થામાં જીઆએ મુસાફરી કરી હોત તો શું મુશ્કેલી પડત? તો જીયા બીમાર અવસ્થામાં મુસાફરી કરે તેને મુસાફરીના થાકના કારણે વધારે બીમાર પડી જાત। બરાબર, પછી તેના લીધે તમામ લોકો એની સાથેના તમામ લોકો હેરાન પરેશાન થઈ જતે। સ્ટેશન પર ઉતરી જઈ હોસ્પિટલમાં દાખલ થવું પડતે, કદાચ તેને પાછું ઘરે પણ આવવું પડી જતે। બરાબર, બીમાર હોય ત્યારે મુસાફરી કરવા માટે ડૉક્ટર ના જ પાડે છે, આરામ કરવા માટે કહે છે। હવે શું કહે છે જુઓ, 28 મે 20:55, 20 એટલે કેટલા, 12:08, 8:55 થઈ છે। બરાબર, તો રિયાની ડાયરીની અંદર રિયા જુઓ, ડાયરી લખતી વખતે તારીખ અને સમય જરૂર લખવામાં આવે છે। તો 28 મેના દિવસે 20:55, 12:08, 20 એટલે 8:55 થઈ છે। આજે પૂનમનો દિવસ હતો, અમે સાંજનું ભોજન કરીને રિક્ષામાં બેઠી ગાંધીધામ રેલવે સ્ટેશન પહોંચ્યા। રિયા ક્યાં રહે છે? ગાંધીધામમાં રહે છે અને એને જવાનું ક્યાં છે? વાપી જવાનું છે। એ લોકો રાતનું ભોજન કરીને, સાંજનું ભોજન કરીને 8:55 સ્ટેશન પર પહોંચી ગયા। થોડી વારમાં ટ્રેન પ્લેટફોર્મ પર આવીને ઊભી રહી, જોયું તો તેમાં ટ્રેનમાં મુસાફરો બેસેલા હતા। ટ્રેન સાંજના 7:50 કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજથી ચાલી હતી। અમારી ટ્રેનનું નામ કચ્છ એક્સપ્રેસ હતું। રિયા જે ટ્રેનમાં જવાની હતી તે ટ્રેનના સાંજના 7:50 એટલે કે 7:50 એટલે કેટલા, 8:05 બાકી હોય ત્યારે કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજથી એ ટ્રેન આવી હતી અને એનું નામ હતું કચ્છ એક્સપ્રેસ। જ્યારે અમે અમારા ડબ્બા પાસે ગયા ત્યારે ખૂબ મૂંઝવણ હતી। એક દરવાજેથી મુસાફરો ઉતરતા હતા અને બીજા પોતાનો સામાન અંદર મૂકીને ચડતા હતા। એક જ દરવાજેથી મુસાફરો ઉતરતા પણ હતા અને બીજા લોકો ચડવાવાળા પોતાનો સામાન પણ મૂકતા હતા। થોડું ધક્કા મૂકી જેવું જણાતા પપ્પાએ કહ્યું,
ટ્રેન અહીં 15-20 મિનિટ ઊભી રહેશે એટલે આપણે શાંતિથી ચડીએ, ઉતાવળ કરશો નહીં. રિયાના પપ્પાએ ટ્રેનની ટિકિટ બુકિંગ કરાવી દીધી હતી એટલે એમને સીટો મળવાની છે. જો બુકિંગ આપણે રિઝર્વેશન કરાવેલું હોય તો આપણને ટ્રેનમાં ટિકિટ મળી જાય અને ટ્રેનમાં જગ્યા પણ સરળતાથી મળી રહે. એના પપ્પાએ કહ્યું કે ટ્રેન અહીંયા 15-20 મિનિટ રોકાશે, તેથી આપણે શાંતિથી ચડીએ, ઉતાવળ કરવાની જરૂર નથી. પછી એ લોકોના ડબ્બામાં બેસી ગયા. એમની સામે જ બેઠક શોધી સમાન યોગ્ય જગ્યાએ ગોઠવીને બેસી ગયા. સમય થતાં ટ્રેન ઉપડી ગઈ. ત્યાં સુધીમાં મોટાભાગના મુસાફરો પોતાની જગ્યા શોધીને બેઠા. મને અને મમ્મીને બારી પાસે બેઠક મળી હતી. પપ્પા અને હિમાક્ષને વચ્ચેની બેઠક મળી હતી. રિયા અને એની મમ્મી બારી પાસે બેઠા હતા. એના ભાઈ હિમાક્ષ અને પપ્પા વચ્ચે બેઠા હતા. એમની સાથે બીજું એક કુટુંબ પણ ડબ્બામાં હતું. એ આગળના સ્ટેશનથી બેઠું હોય એવું તેમને લાગતું હતું. તેમની સાથે રિયાની ઉંમરના બે બાળકો પણ હતા. તેમને બે બેઠક ઉપરની અને બે બેઠક બાજુમાં ઉપર નીચે મળી હતી. એમની સીટ કેવી હતી? ટ્રેનમાં સીટ કેવી હોય? ઉપર નીચે હોય, બરાબર. તો બે બેઠક ઉપરની હતી અને એક બેઠક બાજુમાં ઉપર નીચે મળી હતી, બરાબર. હવે તમે ટ્રેનમાં મુસાફરી કરો ત્યારે તમારે ટિકિટ લેવાની હોય, ટિકિટ આગળથી બુકિંગ કરાવેલું હોય, રિઝર્વ કરાવેલું હોય, તો તમને સરળતાથી સીટો મળી રહે આરામથી. અને જો તમે તત્કાલ ટિકિટ લઈને જાઓ તો તમને સીટો મળવી મુશ્કેલ છે, બરાબર. પછી હવે રિયાની મુસાફરી શરૂ થઈ જાય છે. થોડા સમય પછી ટિકિટ તપાસવા ટિકિટ ચેકર આવ્યા. તેમણે અમારી ટિકિટ ચકાસીને ખાતરી કરી કે અમે અમારી યોગ્ય બેઠક પર બેઠા છીએ કે નહીં. ટિકિટ ચેક કરવા માટે ટીસી આવે છે, તેને ટીસી કહેવાય, બરાબર. તેણે ટિકિટ ચેક કરીને જોઈ લીધું કે તમે તમારી રિયા અને એની કુટુંબ બરાબર એમની જગ્યા પર બેઠા છે કે નહીં. રિયાના પપ્પાએ ટ્રેનના ડબ્બામાં શાંતિથી ચડવાનું કેમ કહ્યું હશે? હવે શું કહે છે કે રિયાના પપ્પાએ ટ્રેનના ડબ્બામાં એમને શાંતિથી ચડવાનું શા માટે કહ્યું હશે? કે રિયા અને તેનું કુટુંબ વાપી જવા નીકળ્યા છે, બરાબર. તેમની ટિકિટ બુકિંગ થઈ ગઈ છે. આગળથી તેઓએ ટિકિટ લઈ લીધેલી હતી એટલે એમની સીટ ત્યાં કન્ફર્મ જ છે. એટલે તેમણે ધક્કામુક્કી કર્યા વગર શાંતિથી ચડવાનું કહ્યું અને ટ્રેન ત્યાં 15-20 મિનિટ રોકાવાની છે. પછી તમે મુસાફરી વખતે ટિકિટ તપાસનારને કેવી રીતે ઓળખશો? તો ટ્રેન સ્ટેશન પર 15-20 મિનિટ ઊભી રહેવાની હતી. ટ્રેનમાં ચડવાની ઉતાવળ કરવાથી પડી જવાય, એના કરતાં શાંતિથી ચડવાની તેમને સલાહ આપવામાં આવી. તમે મુસાફરી વખતે ટિકિટ તપાસનારને કેવી રીતે ઓળખશો, બરાબર. તો મુસાફરી કરતા હોય જ્યારે જે ટિકિટ ચેક કરવા આવે તે યુનિફોર્મ પહેરીને આવે અને તેની પાસે પેસેન્જર્સનું આખું લિસ્ટ હોય કે કોણ કઈ જગ્યા પર બેસે છે, તેને જોઈને જ આપણે ઓળખી જઈએ. ટિકિટ તપાસનાર ટિકિટમાં કઈ વિગતો તપાસીને ખાતરી કરે છે તે તમારા શિક્ષક પાસે. ટિકિટ તપાસનાર જુઓ, વ્યક્તિનું નામ પૂછે છે, પછી તેનો આધાર કાર્ડ જુએ છે અને પછી તે જ વ્યક્તિ તે સીટ પર એના નંબર પર બેસી છે, સીટ નંબર પર, તેના પરથી એ ખાતરી કરે છે, બરાબર. હવે થયા છે 22:15 એટલે 10:15 સવા 10 વાગ્યા છે. અમારી ટ્રેન એકાદ કલાક ચાલી હશે. એક કલાક ટ્રેન ચાલી અને પછી ત્યાં સ્ટેશન આવ્યું, ટ્રેન ઊભી રહી. મેં બારીમાંથી જોયું તો સામખ્યાળી જંકશન લખેલું હતું. પછી એક કલાક ટ્રેન ચાલી અને પછી 10:15 વાગ્યા હતા ત્યારે એક સ્ટેશન આવ્યું અને ટ્રેને સ્ટોપ કર્યું. ત્યાં સામખ્યાળી જંકશન લખેલું હતું. રિયાએ એના પપ્પાને પૂછ્યું કે સ્ટેશનના નામની પાછળ જંકશન કેમ લખેલું છે? તો પપ્પાએ એને સમજાવ્યું કે રેલવે સ્ટેશનથી આગળ જવા માટે બે કે તેથી વધારે રેલવે માર્ગ છૂટા પડતા હોય તેવા રેલવે સ્ટેશનને જંકશન કહેવાય, બરાબર. રેલવે સ્ટેશનથી આગળ જવા માટે બે કે તેથી વધારે રેલવે માર્ગ, બરાબર, અલગ અલગ છૂટા પડતા હોય તેને જંકશન કહેવાય છે. આ સ્ટેશનથી બે રેલવે માર્ગ છૂટા પડે છે. આપણી ટ્રેન જે માર્ગ પર જવાની છે તે અમદાવાદ તરફનો અને બીજો માર્ગ પાલનપુર તરફ જશે. સામખ્યાલી જે છે
ત્યાંથી બે માર્ગો છૂટા પડે છે, બરાબર? એક અમદાવાદ તરફ જતો રસ્તો આવે છે અને બીજો પાલનપુર તરફ જતો રસ્તો આવે છે, એટલે તેને સામખ્યાલી જંકશન કહેવાય. બે ત્રણ મિનિટ પછી ટ્રેન ઉપડી ગઈ. આગળ બે માર્ગ છૂટા પડતા હતા તે પપ્પાએ રિયાને બારીમાંથી બતાવ્યું. ત્યાંથી રિયા લોકોની ટ્રેન થોડી આગળ નીકળી. મારી નજર બારી બહાર હતી. પૂનમના ચંદ્રમાના પ્રકાશમાં ખુલ્લા મેદાનમાં સફેદ ચાદર પાથરી હોય તેવું દૂર દૂર સુધી દેખાતું હતું. પપ્પાએ કહ્યું, આ કચ્છનું નાનું રણ છે અને જે સફેદ ચાદર જેવું દેખાય છે તે જમીન ઉપર જામેલા મીઠાનો થર છે. આ વિસ્તારમાં અગરિયાઓ મીઠાના અગર બનાવીને મીઠું પકવે છે. ત્યાં તો મીઠાના મોટા મોટા ઢગલા પણ જોવા મળ્યા. પછી રિયા બારીમાંથી બહાર જોઈ રહી હતી તો પૂનમની રાત હતી એટલે ખુલ્લા મેદાનમાં સફેદ ચાદર પાથરી હોય તેવું દેખાતું હતું, દૂર દૂર સુધી એવું જ દેખાતું હતું. તો પપ્પાએ તેને કહ્યું કે આ તો કચ્છનું નાનું રણ છે ને જે સફેદ ચાદર જેવું દેખાય છે તેમ જમીન ઉપર જામેલો મીઠાનો થર છે. આ વિસ્તારમાં અગરિયાઓ મીઠાના અગર બનાવીને મીઠું પકવે છે. એટલું જ કહેતા આગળ ટ્રેન વધી ત્યારે રિયાએ મીઠાના મોટા મોટા ઢગલા જોયા. ટ્રેન ઝડપથી આગળ ચાલતી હતી. થોડેક દૂર ચંદ્રમાના આછા પ્રકાશમાં પુલ જેવું દેખાતું હતું. તેના પરથી વાહનોની લાઇટો દેખાતી હતી. અમારી ટ્રેન તે સમયે પુલ પરથી પસાર થઈ રહી હતી. મેં પપ્પાને પૂછ્યું કે આ કયો પુલ છે. તેમણે કહ્યું, આ સુરજબારી પુલ છે જેને કચ્છનું પ્રવેશ દ્વાર પણ કહેવામાં આવે છે. ટ્રેન ઝડપથી આગળ જતી હતી અને આગળ જતાં ચાંદાના ઓછા ઓછા પ્રકાશમાં કંઈક પુલ જેવું દેખાતું હતું. પુલ પરથી ટ્રેન પસાર થતી હતી અને તેને દૂર વાહનોની લાઇટો પણ દેખાતી હતી. તે પુલ પરથી ટ્રેન જવા લાગી ત્યારે રિયાએ એના પપ્પાને પૂછ્યું કે પપ્પા આ કયો પુલ છે. તે પપ્પાએ કહ્યું, આ સુરજબારીનો પુલ છે, તેને કચ્છનું પ્રવેશ દ્વાર કહેવામાં આવે છે. તેમણે પણ કહ્યું કે જ્યારે આ પુલ ન હતો ત્યારે અમદાવાદ તરફ જતી બધી જ ટ્રેનો પાલનપુર થઈને અમદાવાદ જતી, જેમાં ખૂબ સમય જતો હતો. પછી કહ્યું પપ્પાએ કે જ્યારે આ પુલ બન્યો ન હતો ત્યારે બધી ટ્રેનો પાલનપુર જતી હતી અને પછી અમદાવાદ આવતી હતી, તેમાં ખૂબ જ સમય વેડફાઈ જતો હતો. મેં તરત પપ્પાને પૂછ્યું, આગળ આપણે જે બે રેલ માર્ગ જુદા પડતા જોયા તેમાં પાલનપુર તરફનો માર્ગ હતો ત્યાંથી જ ને? પપ્પાએ કહ્યું, હા ત્યાંથી ટ્રેન જતી હતી. પછી રિયાએ કહ્યું, આગળ આપણે ટ્રેનના બે માર્ગ જોયા, બે રસ્તાઓ જોયા, તે પાલનપુર તરફ જ જતો હતો ને, ત્યાંથી જ ટ્રેન જતી હતી? તો પપ્પાએ કહ્યું, હા. હવે રાત્રિના 11 વાગી ગયા એટલે પપ્પાએ કહ્યું કે હવે સૂઈ જાઓ. મમ્મી એમને અમારી બેઠક પર ચાદર પાથરી આપી અને ડબ્બામાં બીજા મુસાફરો પણ ઊંઘવાની તૈયારી કરતા જ હતા. ટ્રેનમાં ટોયલેટની સગવડ પણ હતી. હું મમ્મી સાથે ટોયલેટ જઈ આવી અને પછી સૂઈ જાય છે. તમે ક્યારે ટ્રેનની મુસાફરી કરી છે? જો હા તો ક્યાંથી ક્યાં સુધી? તો હા, અમે ટ્રેનની મુસાફરી કરી છે સુરતથી મુંબઈ સુધી. ટ્રેનમાં કઈ કઈ સગવડો હોય છે તે લખવાનું છે. તો ટ્રેનમાં મુસાફરી કરવા માટે મુસાફરો માટે રેલવે વિભાગે ઘણી બધી સગવડો કરેલ છે. ટ્રેનમાં કોમન ડબ્બા, એસી કોચ હોય છે. કોમન ડબ્બામાં બેઠક વ્યવસ્થા, ટોયલેટ, પંખા વગેરેની વ્યવસ્થા પણ કરવામાં આવેલી હોય છે. પછી રિયા ઊંઘવાનો પ્રયત્ન કરીએ પણ ટ્રેનના અવાજથી તેને ઊંઘ આવતી નથી. બીજું કુટુંબ જે બેસેલું હતું તેમાં એક છોકરી પણ, એના જેવડી જ એક છોકરી હતી, તેની પણ ઊંઘ આવતી ન હતી. અને બંને થોડી વાતો કરી. એ છોકરીનું નામ ફિયોના હતું. તેની પાસે થોડીક વાર્તાની ચોપડી પણ હતી. તો રિયાએ પણ તેની પાસેથી વાર્તાની ચોપડી લઈને વાંચી. વાંચતા વાંચતા રિયાને ક્યારે ઊંઘ આવી ગઈ તેની ખબર જ ન પડી. અચાનક એની આંખ ખુલી ગઈ અને બારીમાંથી બહારની લાઇટનો પ્રકાશ આવતો હતો તે તેને જોવા લાગી. બેઠા થઈને બારીમાંથી જોયું તો કોઈ મોટું શહેર આવ્યું હોય તેમ તેને લાગતું હતું. ટ્રેન પસાર થઈ રહી હતી ને ચારે બાજુ રોશનીથી શહેર સુંદર લાગતું હતું.
આવું સુંદર દ્રશ્ય મેં મારા ગાંધીધામમાં ક્યારે જોયું નથી. ચારે બાજુ બહુમાળી મકાનો અને સુમસામ વાતાવરણમાં ટ્રેન સડક માર્ગના પુલો નીચેથી તો ક્યાંક ફાટકવાળા માર્ગ વચ્ચેથી પસાર થઈ રહી હતી. મમ્મીનો મોબાઈલ લઈને મેં રાત્રિના આ સુંદર દ્રશ્યોના ફોટા અને વિડીયો લીધા, જે જોવાની ખૂબ મજા આવશે. પછી કહે છે કે અચાનક આંખ ખુલી ગઈ અને બારીમાંથી અજવાળું આવતું હતું. પછી તેણે બેઠા થઈને જોયું તો કોઈ મોટું શહેર આવ્યું હોય તેવું લાગતું હતું. ટ્રેન પસાર થઈ રહી હતી. કોઈ વાર તો ચારે બાજુ રોશનીથી શહેર સુંદર લાગતું હતું. એવું દ્રશ્ય રિયાએ કોઈ દિવસ ગાંધીધામમાં જોયું ન હતું. ચારે બાજુ બહુમાળી મોટા મોટા મકાનો હતા અને સુમસમ વાતાવરણમાં ટ્રેન સરક કોઈ વાર પુલ નીચેથી જતી હતી તો કોઈ વાર ફાટકવાળા રસ્તા વચ્ચેથી પસાર થતી હતી. પછી તેણે મમ્મીનો મોબાઈલ લઈને વિડીયો અને ફોટા લીધા. અમારી ટ્રેન એક મોટા સ્ટેશને આવીને ઊભી રહી. જુઓ, 2:30 થઈ છે અને એમની ટ્રેન એક મોટા સ્ટેશને આવીને ઊભી રહી એટલે એના પપ્પા જાગી ગયા અને કહેવા લાગ્યા અમદાવાદ આવી ગયું. ત્યાં તો અલગ અલગ વસ્તુઓ વેચનારા ફેરિયાઓના અવાજથી વાતાવરણ એકદમ ઘોંઘાટવાળું અવાજવાળું થઈ ગયું. ચાય ગરમ ગરમા ગરમ ભજીયા પૂરી શાક ઠંડા પીણાની બોટલો એવા વેચવાવાળા લોકોના અવાજ ત્યાં સંભળાવા લાગ્યા. પપ્પાએ કહ્યું ટ્રેન અહીં 20-25 ઊભી રહેશે અને પપ્પા પાણીની બોટલ ભરવા નીચે ઉતર્યા અને રિયા પણ તેમની સાથે નીચે ઉતરી. પ્લેટફોર્મ પર ખૂબ જ ભીડ હતી. મુસાફરો ફેરિયા પાસેથી ખરીદી પણ કરતા હતા. બીજી ઘણી ટ્રેનો પણ ઊભી હતી. લાલ રંગના કપડાવાળા માણસો સામાન ઉપાડીને દોડાદોડી કરતા હતા. એટલે લાલ રંગના કપડાવાળા માણસ એટલે કોણ? કુલી, બરાબર. માઇકમાં જરૂરી સૂચનાઓ આપવામાં આવતી હતી. કેટલાક મુસાફરો પોતાની ટ્રેનની રાહ જોઈને બેઠા હતા. મને તો આ બધું જોવાની ખૂબ જ મજા પડી ગઈ અને ફેરિયા પાસેથી કેળા અને ચીકુ લઈ ડબ્બામાં બેસી ગયા પાછા. સમય થતાં ટ્રેન ઉપડી ગઈ, બરાબર 3:45. અમે કેળા અને ચીકુ ખાધા પછી હું ટોયલેટ જઈ આવી અને ઊંઘ આવતી ન હતી. મારી પાસે સાપસીડીની રમતનું બોર્ડ અને રમવાનો પાસો હતો. મેં હિમાક્ષ અને ફિયાનાએ થોડો સમય સાપસીડી રમી. એટલામાં નડિયાદ સ્ટેશન આવી ગયું અને ફિયાનાના કુટુંબને ત્યાં ઉતરવાનું હતું. ફિયોના અમને આવજો કહી ઉતરી ગઈ. હું અને હિમાક્ષ પણ સૂઈ ગયા, બરાબર. હવે 3:45 એટલે 4:15 વાગી ગયા છે અને સૂઈ જાય છે રિયા. તમે ક્યારે રાત્રિના સમયે રેલ માર્ગે કે સડક માર્ગે મુસાફરી કરી છે? તમે તે વખતે રસ્તામાં શું જોયું હતું? તો હા, અમે દિવાળીના વેકેશનમાં અમે અમારા કાકાના ઘરે અમદાવાદ ગયા હતા ત્યારે પાલનપુરથી અમદાવાદ રાત્રે સડક માર્ગે બસમાં મુસાફરી કરી હતી. પાલનપુરથી અમદાવાદના રસ્તે વચ્ચે આવતા ગામ જોયા, રસ્તામાં ખેતરો, ઝાડવા, ઝાડ, પુલ વગેરે જોયા. પછી આગળ રિયાએ ચાલુ ટ્રેને અમદાવાદમાં શું શું જોયું? તો રિયાએ ચાલુ ટ્રેને ચારે બાજુ રોશનીથી સુંદર લાગતું શહેર, બહુમાળી મકાનો, વાહનોની અવર જવર, સડક માર્ગના પુલ, ફાટકવાળા માર્ગો વગેરે જોયા. પછી રેલવે સ્ટેશન પર અલગ અલગ સુવિધાઓ હોય, બરાબર. એક પ્લેટફોર્મથી બીજા પ્લેટફોર્મ પર જવા માટેની વ્યવસ્થા રાખવામાં આવેલી હોય. હવે આગળ